ગુડ આફ્ટરનૂન વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ અંગ્રેજી બેઝિક ગ્રામરની અંદર. તો આપણો અત્યારનો ટોપિક જે આપણે હાલ ચર્ચા કરી રહ્યા છીએ એ છે પ્રોનાઉનનો. બરાબર છે. પ્રોનાઉનની ચર્ચા આપણે કરી છે સર્વનામની. સર્વનામમાં ચલો આપણે એને થોડુંક રિવિઝન કરી લઈએ કે સર્વનામની અંદર આપણે જોયું કે સર્વનામ શું હોય છે, નામને બદલે વપરાય છે. ત્યારબાદ આપણે કર્તાકારક જોયા સર્વનામો, આઈ છે, વી છે. બરાબર છે. કયા સર્વનામો બોલનાર માટે વપરાય છે, કયા સર્વનામો સાંભળનાર માટે વપરાય છે, કયા છે એ ત્રીજા પુરુષ એકવચન માટે વપરાય છે. બરાબર છે. ત્યારબાદ આપણે એ પણ જોયું કે ભાઈ એકવચનના સર્વનામો કયા કયા, તો એકવચનના સર્વનામોમાં આપણે લખી દઈએ કે આઈ થાય. ત્યારબાદ છે યુ છે. બરાબર છે. ત્યારબાદ લઈએ આપણે હી, શી, ઈટ. આ બધા એકવચનમાં આવે. બરાબર. ત્યારબાદ જોઈએ આપણે બહુવચનના સર્વનામો કયા કયા, તો બહુવચનની અંદર આઈનું શું થાય, વી. યુનું બહુવચન શું રહેશે ત્યાં, તો યુ જ રહે. હી, શી, ઈટની જગ્યાએ શું આવે છે ત્યાં, દે. હવે અહીંયા આપણે એ પણ ધ્યાન રાખવાનું રહ્યું કે જ્યારે આપણે એકવચન નામ વાપરીએ છીએ તો એકવચન નામ માટે હંમેશા એકવચનનું જ સર્વનામ વપરાય. બરાબર છે. બહુવચન નામ માટે આપણે વાપરીશું બહુવચનનું સર્વનામ. કેમ કે ખરેખર તો સર્વનામ છે શું કે જે નામ છે એની જગ્યાએ રિપ્લેસ કરે છે. સપોઝ માની લો કે આપણે કોઈ ઉદાહરણ તરીકે કોઈ નામ લઈએ છીએ રમેશ. બરાબર છે. ઓકે, તો આ એકવચન નામ થયું, એક જ છે, તો એના માટે કયું સર્વનામ વાપરીશું આપણે, માત્ર ને માત્ર એકવચનનું જ. બરાબર છે. તો આ થયું ક્લિયર. અહીંયા આપણે સપોઝ માની લઈએ કે આપણે બે નામ લઈએ કે રમેશ એન્ડ મહેશ. ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે ગ્રામરમાં. રમેશ એન્ડ મહેશ. તો અહીંયા બહુવચન થઈ ગયું. તો બહુવચન છે તો એના માટે આનું જે ત્રીજો પુરુષ એકવચન, એ કઈ રીતે ખબર પડશે ત્રીજો પુરુષ એકવચન, તો જુઓ રમેશ છે એ ત્રીજો પુરુષ એકવચન થયું, મહેશ પણ ત્રીજો પુરુષ એકવચન થયું. જો રમેશ અને મહેશ વાત ન કરતા હોય તો. બરાબર છે. તો હવે ત્રીજા પુરુષનું આપણે બહુવચન શું લઈશું આપણે ત્યાં, તો આપણે ત્યાં લખીશું દે. શું લખીશું, દે. THEY, દે. આ ઉપરાંત આપણે એ ચર્ચા કરી કે કર્તાના સર્વનામો, કર્તાકારક એ સર્વનામો અલગ રાખ્યા આપણે, કર્મકારક આપણે અલગ રાખ્યા, એમનું પણ અલગ છે. અને છેલ્લે આપણે શું જોયા હતા, તો સંબંધકારકમાં બે જોયા હતા, માય, માઇન, અવર, અવર્સ, યોર, યોર્સ. એ પણ અલગ છે. તો બધાનું છે કે કર્મના સર્વનામો તમે રિપ્લેસ કરો તો કર્મનું સર્વનામ છે ભાઈ મી, તો મીને રિપ્લેસ થઈને આવશે હિમ, અથવા આવી શકે હર, અથવા આવી શકે ધેમ, કે કંઈક એક જે કર્મ છે તો કર્મને રિપ્લેસ કરશે કર્મનું જ સર્વનામ, કર્તાને રિપ્લેસ કરશે કર્તાનું. હવે આ બધાની વચ્ચે જે આપણે ખાસ ચર્ચા કરી હતી હી, શી, ઈટ માટે, આપણે ચર્ચા કરી રહ્યા હતા હી, શી અને ઈટ માટે. એમાં આજે ખાસ ડિટેલમાં થોડીક ચર્ચા કરવી છે અને એ ચર્ચા રહેશે આપણી ઈટ માટે. જે જનરલી આપણે કહીએ છીએ કે ભાઈ ઈટ છે નિર્જીવ વસ્તુ માટે છે, તો આપણે એ ઈટની ચર્ચા કરવી છે આજે. બરાબર છે. તો ચલો ચર્ચા ચાલુ કરીએ આપણે ઈટ માટે. તો ચલો ઈટ શું કહે છે, જો ઈટને એકદમ ડિટેલમાં ભણીએ તો પહેલાં તો થર્ડ પર્સન, ત્રીજા પુરુષ કે ત્રીજા વસ્તુ માટે આવશે, કોઈ અન્ય માટે છે, એ નથી બોલનાર માટે, નથી સાંભળનાર માટે, એ આવશે પહેલાં તો થર્ડ પર્સન. ઓકે, ઈટ વિશે આપણે એક બીજું જોઈ લઈએ કે આ ઈટ શું છે, તો ઈટ છે એ એકવચન સર્વનામ છે. આ પણ તમે ખાસ ધ્યાનમાં રાખી લો. ઈટ શું છે, તો એકવચનનું સર્વનામ છે, થર્ડ પર્સન સિંગ્યુલર કહેવાશે આપણે એને. બરાબર છે. હવે ઈટ જોઈએ તો જો તમે ઘણું બધું ડિટેલમાં ભણશો આજે. પહેલું કે ઈટ આપણે શેના માટે ઉપયોગ કરીએ છીએ, તો નિર્જીવ વસ્તુઓ માટે. નિર્જીવ વસ્તુઓ માટે કે ધીસ ઇઝ અ બુક. બરાબર છે. ધીસ ઇઝ અ બુક. સોરી, કેમ આમ લખાય છે, ફરીથી લખું છું ત્યાં કે ધીસ ઇઝ અ બુક. બરાબર છે. ઓકે, તો હવે આ બુક માટે સર્વનામ વાપરવું છે તો ઇટ ઇઝ વેરી લેન્ધી. ઇટ ઇઝ અથવા તો ઇટ કન્ટેન્સ સો મેની ચેપ્ટર્સ. તો આપણે ખાસ શું ધ્યાનમાં રાખીએ છીએ કે અત્યારે અહીંયા આપણે શેની વાત કરી કે ભાઈ બુક છે, તો બુક્સ એને રિપ્લેસ કરશે, એને કોણ રિપ્લેસ કરશે, તો ઇટ. ઇટ શું થઈ ગયું, એનું સર્વનામ. બરાબર છે. ધીસ ઇઝ અ પેન. આ પેન છે. ઇટ ઇઝ વેરી કોસ્ટલી. બહુ જ મોંઘી પેન છે, તો ત્યાં કોને રિપ્લેસ કર્યું, પેન જે છે પેનને કોણ રિપ્લેસ કરે છે, પેનની જગ્યાએ શું વાપર્યું આપણે, તો ઈટ વાપર્યું છે. તો એક આ ખાસ કે જે નિર્જીવ વસ્તુઓ માટે છે. બરાબર છે. ઇટ ઇઝ અ ટેબલ. ધીસ ઇઝ અ ટેબલ. ઇટ ઇઝ વેરી હેવી. આ ટેબલ છે ને ટેબલ શું છે, બહુ હેવી છે, બહુ ભારે છે. ત્યારબાદ આપણે જોઈએ પ્રાણીઓના નામ માટે. બરાબર છે.
પ્રાણીઓના નામ માટે આપણે ક્યાં સુધી સ્પષ્ટપણે નથી કહી શકતા. જો પ્રાણીઓમાં આપણે જ્યારે એમ ના કહી શકીએ કે ભાઈ આ મેલ છે કે ફિમેલ પ્રાણી છે, જ્યાં સુધી આપણને ક્લિયર નથી થતું ત્યાં સુધી આપણે વાપરીએ છીએ ઈટ. અથવા તો જો તમે ગાય હોય ને, ગાયને ગૌરી નામ આપ્યું હોય તો ત્યાં તમે જોજો ઘણી વખત ત્યાં લખ્યું હોય છે શી. યાદ રાખજો આ ખાસ. ઘોડાને કોઈ નામ આપ્યું છે, બરાબર છે, નર ઘોડો છે અને કોઈ નામ આપ્યું છે ચેતક કેવું, તો ત્યાં વપરાઈ શકે છે હી. પરંતુ જ્યાં સુધી પ્રાણીઓ માટે જ્યાં સુધી આપણે સ્પષ્ટપણે એમ ન કહી શકીએ કે આ પ્રાણી નર છે કે માદા છે, મેલ છે કે ફિમેલ છે, ત્યાં સુધી આપણે શું વાપરીશું ત્યાં? તો ઈટ વાપરવાનું છે. બરાબર છે. હી લવ્સ હિઝ ડોગ એન્ડ કેન નોટ ડુ વિધાઉટ ઇટ, કેન નોટ લીવ વિધાઉટ ઇટ. તો ડોગ વિશે કોઈ ખાસ ચર્ચા નથી કરી આપણે, તો ત્યાં આવશે, ત્યાં આપણે વાપરીશું ઈટ. ક્લિયર થઈ રહ્યું છે? ત્યાં આપણે ઘોડાના માટે હોર્સ લખીશું ત્યાં, અને પાછળ શું લખ્યું છે? ઇટ્સ ટેલ, એની પૂંછડી. ઇટ્સ ટેલ, એની પૂંછડી. તો એક ખાસ આ યાદ રાખવાનું છે પ્રાણીઓ માટે. પછી શું છે, જો આ નવું છે આપણા માટે, કે નાના બાળકો માટે જ્યાં સુધી આપણે સ્પષ્ટ એમની જાતિ વિશે કંઈ કીધું નથી, બરાબર છે, નાના બાળકો માટે જ્યાં સુધી આપણે સ્પષ્ટ એમની જાતિ વિશે કંઈ ચર્ચા કરી નથી, તો એમના માટે શું કરીશું? આપણે ઈટ વાપરીશું. યાદ રાખજો, ચાઇલ્ડ કહું છું, ચાઇલ્ડ એટલે કે બાળક થાય, કિડ એટલે કે બાળક થાય, બરાબર. તો અહીંયા આપણે એવી વાત નથી કરી, બેબી બોલીએ છીએ ને આપણે, બેબી, તો અહીંયા આપણે બેબી બોય કે બેબી ગર્લ એની વાત નથી કરી, તો ત્યાં આપણે શું વાપરીશું? એમના માટે ઈટ વાપરીશું. કઈ રીતે? સો વેન આઈ સો ધ ચાઇલ્ડ, જ્યારે મેં બાળકને જોયું, ઇટ વોઝ ક્રાઇંગ. સમજો ખાસ, લાગશે અંગ્રેજીમાં ઘણું બધું અપવાદ છે, તો ઇટ વોઝ ક્રાઇંગ. ક્લિયર છે? દેટ બેબી હેઝ ટોર્ન ઇટ્સ ક્લોથ, એમને ઇટ્સ ક્લોથ, હવે નાના એની સ્પષ્ટતા કરી નથી. હવે બેબી ગર્લ કહી દેવામાં આવે, ચાઇલ્ડની અંદર એવું કહી દેવામાં આવે કે ભાઈ ગર્લ છે કે બોય છે, તો તમે ગર્લ માટે શી અને બોય માટે હી વાપરો છો. પણ જ્યાં સુધી સ્પષ્ટતા નથી કરી ત્યાં સુધી આપણે વાપરવાનું છે ત્યાં ઇટ્સ. આ ખાસ યાદ રાખજો. નેક્સ્ટ શું કહે છે કે પછી જે નામ આવે છે, પછી આવનારા નામ પર ભાર મૂકવા માટે. એટલે કે આપણે કંઈક વાત કરી રહ્યા છીએ, એ વાતની અંદર પહેલાં નથી, પણ આપણે વાતની અંદર કોઈ હજી એક નામ આવવાનું છે, એના પછી નામ આવવાનું છે, અને એના ઉપર આપણે ભાર મૂકવો છે. એ નામ, એ સંજ્ઞા ઉપર આપણે એક ભાર મૂકવો છે, બરાબર છે. તો એના માટે આપણે વાપરવાનું છે, તો ઈટ વાપરવાનું છે. કઈ રીતે? તો શું લખીશું આપણે? જુઓ, ઇટ વોઝ યુ, એ તમે હતા કે તું હતો. ઇટ વોઝ યુ હુ બિગેન ધીસ ક્વોરલ, આ ઝઘડો ચાલુ કર્યો ને તું હતો કે તમે હતા. ઇટ વોઝ યુ. કોઈ એમ કે તો હું હોય ને તેને બચાવે, કે પહેલે શરૂઆત કોને કરી? તો મેં કરી. સો તમે વાતમાં કહી શકો કે ઇટ વોઝ આઈ હુ સ્ટાર્ટેડ ઇટ ફર્સ્ટ, એ હું હતો કે જેને એની શરૂઆત કરી. તો જુઓ, અહીંયા ભલે તમે આને સર્વનામ ગણતા હશો, પણ પછી જે સંજ્ઞા આવી, આને જો સંજ્ઞા ગણું તો પછી જે સંજ્ઞા આવી એના માટે આવશે ઈટ. તમે નામ આપી શકો છો કે ઇટ વોઝ રાકેશ, ઇટ વોઝ મહેશ, કે જેને આ શરૂઆત કરી હતી, તો ત્યાં આવશે ઈટ આવશે. ખાસ યાદ રાખજો, ઈટ વિશે પણ ડિટેલમાં ઘણું બધું છે. પછી શું કહે છે? તો અસંબંધિત એટલે કે કોઈ રિલેટિવ નથી ત્યાં, તો અસંબંધિત ભાવવાચક સંજ્ઞાઓ માટે આપણે શું વાપરીશું? જેને વ્યક્તિ સાથે કોઈ સંબંધ નથી, અસંબંધિત, એવી ભાવવાચક ક્રિયાઓ માટે આપણે ઈટ વાપરીશું. કઈ રીતે? તો ઇટ રેન્સ, બરાબર. ધેટ મીન્સ રેન રેન્સ, વરસાદ વરસે છે, ત્યાં આપણે વાપર્યું ઇટ રેન્સ. આપણે કોઈને કહીએ ને કે ભાઈ કોઈ આપણને એનું વર્તન બતાવે છે, એટલે આપણે કહીએ ને હા ભાઈ બધું દેખાય છે, હવે જે છે ને બધું દેખાય છે, તો આપણે એવું કહીએ કે ઇટ શોઝ, બધું દેખાઈ રહ્યું છે, બરાબર છે. ઇટ શોઝ. ઇટ થંડર્સ, ઇટ શોઝ, બધું. તો આ જે છે, જે ભાવવાચક સંજ્ઞાઓ છે જેનો વ્યક્તિ સાથે કોઈ સંબંધ નથી રાખતા, બરાબર છે, એ ભાવવાચક સંજ્ઞાઓ માટે અનિશ્ચિત છે, એના માટે આપણે વાપરીએ છીએ ઈટ. પછી શું કહે છે કે પહેલાં કહેવામાં આવેલા વાક્ય વિશે, અગર તમે 2 વાક્યો કીધા છે, એમાં પહેલાં કહેવામાં જો કોઈ કથન આવ્યું છે, વાક્ય આવ્યું છે, તો એના માટે તમે ઈટ વાપરી શકો છો આખા વાક્યને બતાવવા માટે. હી ઇઝ ટેલિંગ વોટ ઇઝ નોટ ટ્રુ એઝ હી નોઝ ઇટ, બરાબર છે. હી ઇઝ ટેલિંગ, અથવા તો હું એવું કહી શકું છું આઈ નો, બરાબર છે. હવે આ જે વાક્યો છે, આઈ નો ઇટ ઇઝ રોંગ, તો જે મેં આખું વાક્ય કીધું છે પહેલાં, તો એના માટે મેં ઈટ વાપર્યું છે.
આખું જે વાક્ય છે બરાબર છે, એ વાક્ય માટે મેં આખું ઈટ વાપરી લીધું છે ત્યાં, કે એવું છે, હી ડિઝર્વડ હિઝ પનિશમેન્ટ એઝ હી ન્યૂ ઇટ, કે પહેલાં જે વાત છે કે ભાઈ એને ખબર છે એની પનિશમેન્ટ વિશે, એને ખબર બરાબર જ છે, એને આ જ પનિશમેન્ટ થવી જોઈએ, એને પહેલાંથી ખબર છે ત્યાં. તો એક આ ખાસ ધ્યાન આપજો. ઋતુઓ માટે, સિઝન માટે, બરાબર છે. સમય માટે આપણે શું વાપરીશું? તો ઈટ વાપરીશું. સમય માટે ઈટ વાપરીશું ત્યાં, બરાબર છે. ઇટ ઇઝ 10 o'clock, ઇટ ઇઝ 5 o'clock, ઇટ ઇઝ 8 o'clock, ઇટ ઇઝ વિન્ટર, ઇટ ઇઝ સમર, રાઈટ, ઇટ ઇઝ મોન્સૂન. તમે એવું કહી શકો ઇટ ઇઝ ફાઇન. તો આના માટે છે. તો ઈટ વિશે આટલું ખાસ ધ્યાન આપવાનું છે. નોટ ડાઉન કરી લેજો, મુદ્દાઓ ખાસ સમજો. અહીંયા આ જે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ લખ્યા છે એ લખશો તો પણ તમને ઘણો એવો આઈડિયા આવી જશે તો ક્યાં આપણે ઈટ વાપરવાનું છે અને ક્યાં નથી વાપરવાનું આઈડિયા રહેશે. ત્યારબાદ આપણે આગળ વધવું હતું. તે આગળમાં એવું હતું કે આપણે જુઓ, કર્તા જોઈ ચૂક્યા છીએ, કર્મ જોઈ ચૂક્યા છીએ અને સંબંધ જોઈ ચૂક્યા છીએ. હવે આપણા માટે છે સ્વવાચક અને ભારવાચક. એટલે આખો કોઠો આપણો અહીંયા પૂરો થાય છે. સ્વવાચક અને ભારવાચક આના જે હતા આપણે એક જોઈ લેતા છે, રિફ્લેક્સિવ અને એમ્પેટિક, બરાબર છે. આ બંને હાલ જોઈ લઈએ. હવે શું કહે છે કે માય છે, યોર છે, હિમ છે, હર છે અને ઈટ છે, બરાબર. આ બધા સાથે આપણે શું વાપરી દઈએ? તો સેલ્ફ વાપરી દઈએ. શું વાપરીએ આપણે? સેલ્ફ વાપરીએ. તો શું બની જાય? માય જોડે આપણે સેલ્ફ વાપરીએ તો માય સેલ્ફ, મારી જ જાતે. યોર જોડે આપણે સેલ્ફ વાપરીએ તો શું થઈ જશે? યોર સેલ્ફ. હિમ સેલ્ફ, હર સેલ્ફ અને ઇટ સેલ્ફ. ક્લિયર છે? આ બધા માટે મતલબ એવું કહી શકું અહીંયા કે જે મેં શરૂઆતમાં એક વચન લખ્યા હતા એ એક વચન જોડે બધા જોડે આપણે શું વાપરીશું અહીંયા? તો સેલ્ફ વાપરીશું, બરાબર છે. ત્યારબાદ બહુવચનમાં, હવે બહુવચનમાં આપણને ખ્યાલ હોવો જોઈએ કે યોર એ એક વચન અને બહુવચન બંનેમાં આવશે. તો અવર છે તો અવર સેલ્ફ નહીં આવે, પણ સેલ્ફનું આપણે કરવાનું છે બહુવચન, એટલે અવર સેલ્ફ થઈ જશે. યોર છે તો યોર સેલ્ફ લખો મિત્રો, તો યોર સેલ્ફ એક વચન ગણાશે, બરાબર છે. પણ યોર પાછળ તમે સેલ્ફનું બહુવચન લખો, યોર સેલ્ફ લખો, તેને ગણીશું આપણે બહુવચન. એક થઈ ગયું એક વચન, બીજું થઈ ગયું બહુવચન. અને હવે શું આવશે? ધેમ છે તો આ તો ખબર જ છે બહુવચનની સંજ્ઞા છે, સર્વનામ છે, તો બહુવચન માટે થઈ જશે ધેમ સેલ્સ. તો આપણે ખાસ યાદ રાખવાના છે. નેક્સ્ટની અંદર હું ખાસ આ ડિસ્કશન કરીશ કે આખો ચાર્ટ કઈ રીતે યાદ રાખવાનો છે. આઈ, મી, પછી શું આવશે? માય, પછી શું આવશે? માઇન, અને ત્યારબાદ શું લખીશું આપણે? તો માય સેલ્ફ લખીશું. શું લખીશું? માય સેલ્ફ. તો આ થઈ ગયું કર્તાવાચક, કર્મવાચક, સંબંધવાચક અને સ્વવાચક. આ નેક્સ્ટ ડિટેલની અંદર હું આની ચર્ચા કરીશ કે શું છે આ બધા સર્વનામો કઈ રીતે યાદ રાખવા, કઈ રીતે માણસના જે નામ બદલાય છે પ્રમાણે સર્વનામ બદલાશે. અને અત્યારે એક ખાસ રિક્વેસ્ટ છે કે તમે આ જે વિડીયો જોઈ રહ્યા છો તમારે યુટ્યુબમાં જઈને પ્લે લિસ્ટ ખાસ ચેક કરવાના છે. આ પ્લે લિસ્ટની અંદર તમે બેઝિક ઇંગ્લિશ ગ્રામરનું પ્લે લિસ્ટ જોશો. એમાં આપણે ડુ એઝ ડાયરેક્ટેડ, મિત્રો ખાસ યાદ રાખજો. જો તમારે આ જે શીખ્યા છો એનો યોગ્ય ઉપયોગ કરતાં શીખવું છે તો તમે ડુ એઝ ડાયરેક્ટેડની સિરીઝ ચેક કરી લો. એમાં આજ સુધીમાં સેટ 1, સેટ 2 અને આજે અપલોડ થશે સેટ 3, એટલે કે 15 જેટલા પેરેગ્રાફ છે અમે અપલોડ કર્યા છે. તમે ખાસ જોશો કે પ્રોનાઉનનો ઉપયોગ કઈ રીતે કરવો, સિંગ્યુલર પ્લુરલનો ઉપયોગ કઈ રીતે કરવો અને ટેન્સમાં આપણે કઈ રીતે ચેન્જ કરી શકીએ, બરાબર. તો ખાસ તમે ચેક કરી લેજો. અને ત્યારબાદ એ જ જોજો તમે ડુ એઝ ડાયરેક્ટેડ, જેથી તમે આ બેઝિક શીખી રહ્યા છો એનો તમને સાચો ઉપયોગ કરતાં ત્યાં ખબર પડી જાય. ઓકે, થેન્ક યુ સો વેરી મચ ફોર વોચિંગ ધીસ વિડીયો. સ્ટે કનેક્ટેડ વિથ અસ, સ્ટે હેલ્ધી, બાય.